અને સાસુમાં અંતર કંઈ નથી. રડતા રડતા આ દુનિયામાં આવી ત્યારે માએ ખોળામાં લીધી. રોતા રોતા હું સાસરે ગઈ ત્યારે સાસુએ બાથમાં ભેટી. માએ જીવન દીધું તો સાસુને જીવન સાથી દીધો. માએ ચાલતા બેસતા શીખવાડ્યું જ્યારે સાસુને સમાજમાં ચાલતા બેસતા શીખવાડ્યું. માએ ઘરનું કામ શીખવાડ્યું જ્યારે સાસુને ઘર ચલાવતા શીખવાડ્યું. માએ કોમળ કળીની જેમ સંભાળી જ્યારે સાસુએ ઘટાદાર વૃક્ષની જેમ બનાવી. માએ સુખમાં જીવતા શીખવાડ્યું જ્યારે સાસુએ દુઃખમાં જીવતા શીખવાડ્યું. માં ભગવાન સમાન છે.